हेलो विद्यार्थी मित्रों, आज आप एक नवा चैप्टर की शुरुआत करवा जा रहा छे। एकम नंबर 5 मानव देह धर्म विद्या, प्रकरण नंबर 17 श्वासोच्छ्वास अने वायुओनु विनिमय। चैप्टर ना नाम ऊपर से तमने खबर पड़ी ज गई हे के आ चैप्टर आपणे मनुष्यना श्वसन तंत्र विषयनी जानकारी आपतु चैप्टर छे। तो चलो शुरुआत करिए प्रस्तावना थी। मनुष्यनी अंदर विविध प्रक्रियाओ करवा माटे जरूरी शक्ति मेळववा माटे ग्लूकोज जेवा पोषक घटकोनु आडकतरा विघटन में ऑक्सीजन सजीवों द्वारा वपराय छे। एनो मतलब एम के मनुष्यना शरीरनी अंदर थती जैवरासायणिक प्रक्रियाओ आ उपरांत कसरत दरमियान शक्ति नी छे ए जरूर पड़े छे। बीजी घणी बधी प्रक्रियाओ एवी छे के जेनी अंदर शक्ति नी जरूर पड़े छे। आ शक्ति छे ते आपने ग्लूकोज जेवा अणुओना विघटन द्वारा मड़ी सके छे। अने ए पोषक घटकों अथवा तो ग्लूकोज जेवा जे अणुओ छे एनु विघटन करवा माटे ऑक्सीजन छे ए ऑक्सीजन नी जरूर पड़े छे। कारण के ऑक्सीजन वगर ग्लूकोज शक्ति मुक्त करवा माटे असमर्थ छे। एटला माटे सजीवों द्वारा ऑक्सीजन नो वारंवार उपयोग करवामां आवे छे। अपचयिक प्रक्रिया ने आपणे बीजा संदर्भमां कही शकीए विघटात्मक प्रक्रिया। कई प्रक्रिया कहेशु? विघटात्मक प्रक्रिया कहेशु, राइट। तो आ प्रक्रिया दरमियान नुकसानकारक कार्बन डायऑक्साइड एटले के CO2 अणु मुक्त थाय छे। तो सामान्य रीते आपने खबर छे के मनुष्य श्वसन नी प्रक्रिया दरमियान ऑक्सीजन छे ए अंदर ले छे अने ए ऑक्सीजन नो उपयोग करी ग्लूकोज नो विघटन करी अने उत्पन्न थतो जे कार्बन डायऑक्साइड छे ए बाहर मुक्त करे छे। तेथी स्पष्ट छे के कोषो ने ग्लूकोज ना विघटन माटे सामान्य रीते शक्ति मेळववा माटे सतत ऑक्सीजन मळतो रहेवो जोईए अने कोषो द्वारा उत्पन्न थतो कार्बन डायऑक्साइड ए सतत मुक्त थवो जोईए। कारण के कार्बन डायऑक्साइड छे ए एक प्रकारनू उत्सर्ग द्रव्य छे। जो उत्सर्ग द्रव्य वधु प्रमाणनी अंदर शरीरनी अंदर संग्रह थाय तो ए मनुष्य माटे नुकसानकारक बनी सके छे। तो अहीं तमे जोई शको छो के ऑक्सीजन छे ए श्वसन तंत्र द्वारा फेफसानी अंदर जाय छे अने कोषो द्वारा फरीथी उत्पन्न थतो कार्बन डायऑक्साइड बहार मुक्त थाय छे। एटले के श्वासनी प्रक्रिया अने उच्छ्वासनी प्रक्रिया छे ए वारंवार चालती रहेली प्रक्रिया छे। तो ए माटे वातावरणीय ओटु एटले के जे हवानी अंदर वातावरणनी अंदर रहेलो जे ऑक्सीजन छे ए कोषो द्वारा उत्पन्न थता CO2 ना विनिमयनी
આ પ્રક્રિયા અથવા તો આ ઘટનાને આપણે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા એટલે કે બ્રીધિંગ કહેવામાં આવે છે, જેને સામાન્ય રીતે આપણે શ્વસન તરીકે એટલે કે રેસ્પિરેશન તરીકે છે એ ઓળખીએ છીએ. તો બ્રીધિંગ એટલે કે શ્વાસોચ્છ્વાસ અને રેસ્પિરેશન એટલે કે શ્વસનની અંદર વાતાવરણનો ઓક્સિજન કોષની અંદર દાખલ થાય છે અને કોષો દ્વારા ઉત્પન્ન થતો જે કાર્બન ડાયોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડ ફરીથી મુક્ત થાય છે. આ ઘટના છે એ શ્વાસોચ્છ્વાસ અથવા તો સામાન્ય રીતે એ શ્વસનની ઘટનાની અંદર આવે છે. તો આ હતી શ્વસનતંત્રની સામાન્ય પ્રસ્તાવના. ત્યારબાદ શ્વસનાંગો છે એ શ્વસનાંગો અલગ અલગ સજીવોની અંદર અલગ અલગ રચનાની અંદર જોવા મળે છે. તેનો મતલબ અલગ અલગ સજીવો અલગ અલગ રચના દ્વારા શ્વસનની પ્રક્રિયા છે તે કરે છે. તો પ્રાણીઓના વિવિધ સમૂહમાં શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયાઓ તેમના નિવાસસ્થાનો અને તેમનું સ્તરીય આયોજન પ્રમાણે બદલાય છે. એટલે કે એ પ્રાણીઓના નિવાસસ્થાન કયા છે તેના આધારે અને સાથે સાથે એ પ્રાણીઓનું સ્તરીય આયોજન કયું છે, એટલે કે કોષ સ્તરીય આયોજન છે, પેશી સ્તરીય આયોજન છે, અંગ સ્તરીય આયોજન છે કે અંગતંત્ર સ્તરીય આયોજન છે, તેના આધારે એ પ્રાણીઓના જે શ્વસનાંગો છે એ બદલાય છે. તો સામાન્ય રીતે સજીવો અને સજીવોના શ્વસનાંગો જોઈએ તો સૌથી નીચલી કક્ષાના એટલે કે નિમ્ન કક્ષાના અપૃષ્ઠવંશીઓની વાત કરીએ તો નિમ્ન કક્ષાના અપૃષ્ઠવંશીઓની અંદર કોણ આવશે, તો કે વાદળીઓ, કોષ્ઠાંત્રીઓ, ચપટાકૃમિઓ, આ બધા જે સજીવો છે કે જે નિમ્ન કક્ષાના અથવા તો નીચલી કક્ષાના અપૃષ્ઠવંશીઓ છે તેમાં શ્વસનાંગો તરીકે શરીરની સમગ્ર સપાટી છે એ શ્વસનાંગ તરીકે વર્તે છે, જેમાં સરળ પ્રસરણની ઘટના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ છે એનો વિનિમય થાય છે. સામાન્ય રીતે ઓક્સિજન છે એ વાતાવરણથી શરીરની અંદર પ્રસરણની ક્રિયા દ્વારા પ્રવેશે છે અને કાર્બન ડાયોક્સાઇડ શરીરમાંથી વાતાવરણમાં પ્રસરણની પ્રક્રિયા દ્વારા પ્રવેશે છે. ત્યારબાદ બીજા સજીવની વાત કરીએ તો નુપુરક સમુદાય એટલે કે અળસિયા, અળસિયાની અંદર તેમની ત્વચાની ઉપર રહેલું ભીની ક્યુટિકલ સ્તર દ્વારા શ્વસન થાય છે. તો અળસિયા માટે શ્વસનાંગ છે એ ભીના ક્યુટિકલનું સ્તર છે કે જેના દ્વારા એ O2 અને CO2નો વિનિમય કરે છે. ત્યારબાદ ત્રીજા સજીવો ઉપર આવીએ તો કે કીટકો સામાન્ય રીતે સંધિપાદ સમુદાયની અંદર આવે છે. તો સંધિપાદ સમુદાયની અંદર સામાન્ય રીતે શ્વાસ નલિકાઓ જોવા મળે છે, તેમાં પણ ખાસ કરીને જે જલ્ય સંધિપાદો અને મૃદુકાય છે તેની અંદર ઝાલરો જોવા મળે છે, જ્યારે સ્થલ્ય સંધિપાદો અને મૃદુકાયો છે આ જે છે એ જલ્ય છે, બીજા જે છે એ સ્થલ્ય છે એટલે કે જમીન પર રહેતા સંધિપાદો અને મૃદુકાયો, તો તેમની અંદર શ્વસનાંગ તરીકે ફેફસાની રચના જોવા મળે છે. એટલે કે સંધિપાદ સમુદાયની અંદર ત્રણ પ્રકારના શ્વસનાંગો હોય છે, ખાસ કરીને કીટકોની અંદર શ્વાસનલિકાઓ, જલ્ય સંધિપાદોની અંદર
ઝાલરો અને સ્થલ્ય સંધિપાદોની અંદર ફેફસા તેમની રચના જોવા મળે છે। ત્યારબાદ આપણે પૃષ્ઠવંશીઓની અંદર જોઈએ તો પૃષ્ઠવંશીઓની અંદર પણ ઘણા બધા વર્ગ છે એ જોવા મળે છે। તો સૌથી પહેલા વાત કરીએ મત્સ્ય, તો સામાન્ય રીતે આપણને બધાને ખબર છે કે મત્સ્યની અંદર શ્વસનાંગ તરીકે ઝાલરો હોય છે, એટલે કે મત્સ્ય માછલીઓ સામાન્ય રીતે ઝાલરો દ્વારા ઓટુ અને CO2નો વિનિમય કરે છે। મત્સ્ય પછી ઉભયજીવીઓ જે સામાન્ય રીતે પાણીની અંદર અને જમીન ઉપર બંને જગ્યાઓ પર રહી શકે છે, તેમાંના ખાસ ઉભયજીવીઓ એટલે કે દેડકાઓ, દેડકાઓ સામાન્ય રીતે ભીની ત્વચા દ્વારા અને ફેફસા દ્વારા બંને દ્વારા છે એ શ્વસન કરી શકે છે। મોટાભાગના ઉભયજીવીઓની અંદર ફેફસા દ્વારા શ્વસન થાય છે, પણ દેડકાઓ એ ભીની ત્વચા દ્વારા અને ફેફસા દ્વારા બંને દ્વારા શ્વસન કરી શકે છે। અને અંતમાં સરીસૃપો, પક્ષીઓ અને સસ્તનો આ બધા સજીવોની અંદર શ્વસનાંગ તરીકે ફેફસા જોવા મળે છે, કે જેના દ્વારા તે ઓટુ અને CO2નો વિનિમય છે એ કરે છે। તેમાંથી સૌથી વધુમાં વિકસિતમાં વિકસિત શ્વસનતંત્ર સસ્તનોની અંદર જોવા મળે છે। એટલે કે જેમ જેમ પ્રાણીઓનો ઉદ્વિકાસ થતો ગયો તેમ તેમ સજીવોના શ્વસનાંગો છે એ શ્વસનાંગોની અંદર પણ ઉદ્વિકાસ થાય છે, અને વધુમાં જટિલમાં જટિલ શ્વસનાંગ બને છે, જેના કારણે ઓટુ અને CO2નો વધુમાં વધુ વિનિમય થઈ શકે। તો સસ્તનો કે જેની અંદર વિકસિત શ્વસનતંત્ર જોવા મળે છે તે સૌથી વધુ CO2 અને O2 વચ્ચેનો વિનિમય છે એ કરે છે। તો ચાલો ત્યારબાદ આપણે માનવ શ્વસનતંત્રના એટલે કે હ્યુમન રેસ્પિરેટરી સિસ્ટમ વિશેની જે અંગો છે એ અંગો વિશેની વાત કરીએ। તો માનવ શ્વસન તંત્રની અંદર શરૂઆત છે એ એક જોડ બાહ્ય નાસિકા છિદ્રોથી થાય છે, અને સામાન્ય રીતે આ બાહ્ય નાસિકા છિદ્રોનું સ્થાન ઉપરી હોઠની ઉપરની બાજુએ જોવા મળે છે, એટલે કે તે બાહ્ય નાસિકા છિદ્રો ઉપરી હોઠની ઉપર બાજુએ ખુલે છે। ત્યારબાદ એ નાસિકા છિદ્રો નાસિકા માર્ગ દ્વારા નાસિકા ગુહામાં ખુલે છે। નાસિકા ગુહાને સામાન્ય રીતે નાસિકા કોટર તરીકે પણ ઓળખવામાં આવે છે, રાઈટ? એટલે કે બાહ્ય નાસિકા છિદ્ર નાસિકા માર્ગમાં, નાસિકા માર્ગ નાસિકા ગુહા અથવા તો નાસિકા કોટરની અંદર ખુલે છે। બાહ્ય નાસિકા છિદ્રો એ નાકની અંદર સ્થાન પામેલા હોય છે, અને નાક એ ખોપરી દ્વારા અને કાસ્થિ દ્વારા એટલે કે અસ્થિ અને કાસ્થિ દ્વારા બનેલી રચનામાં છે એ સુરક્ષિત હોય છે। ત્યારબાદ જે નાસિકા ગુહા અથવા તો નાસિકા કોટર તે સામાન્ય રીતે નાસિકા કંઠનળીમાં છે એ ખુલે છે, અને આ નાસિકા કંઠનળી એક કંઠનળીનો ભાગ હોય છે। સામાન્ય રીતે કંઠનળીના ત્રણ ભાગ જોવા મળે છે। સૌથી પહેલો ભાગ એટલે કે નાસિકા કંઠનળી, ત્યારબાદ
એ કંઠણીનો ભાગ મુખમાંથી પસાર થતો હોવાથી તેને આપણે મુખ કંઠણી કહીએ છીએ અને કંઠણીનો સૌથી છેલ્લો ભાગ એટલે કે સ્વર કંઠણી। આવી રીતે કંઠણીના ત્રણ ભાગ જોવા મળે છે, નાસિકા કંઠણી, મુખ કંઠણી અને સ્વર કંઠણી। અને આ જે કંઠણીનો જે ભાગ છે એ સામાન્ય રીતે ખોરાકની સાથે સાથે હવાનો સામાન્ય માર્ગ છે, એટલે કે ખોરાક અને હવા બંને કંઠણી દ્વારા છે એ અવર જવર કરે છે। સામાન્ય રીતે તમે આકૃતિની અંદર જોઈ શકો છો, નાક, નાકની શરૂઆત એટલે કે શ્વસન તંત્રની શરૂઆત છે એ બાહ્ય નાસિકા છિદ્રોથી થાય છે, કે જે ઉપરી હોઠની ઉપર ખુલે છે। એ બાહ્ય નાસિકા છિદ્રો નાસિકા કોટર અથવા તો નાસિકા ગુહાની અંદર ખુલે છે। નાસિકા કોટર અથવા તો ગુહા નાસિકા કંઠનળીની અંદર ખુલે છે। નાસિકા કંઠનળી છે એ શ્વાસ નળીની અંદર ખુલે છે। આ દરમિયાન એક સ્વરપેટી નામની રચના આવેલી હોય છે। શ્વાસ નળી છે એ શ્વાસ વાહિનીઓમાં વિભાજિત થાય છે અને શ્વાસવાહિનીઓ ઘણી બધી શ્વાસવાહિનીઓ ભેગી મળી ફેફસાની રચના છે એ કરે છે। તો આ બધા છે એ શ્વસનતંત્રના અંગો છે। ઓકે, કંઠનળીથી આપણે શરૂઆત કરીએ। નાસિકા કંઠનળી છે એ નાસિકા કંઠનળી સ્વરપેટી એટલે કે સ્વરયંત્ર પ્રદેશમાંના શ્વાસ દ્વારા શ્વાસનળીમાં છે એ ખુલે છે, એટલે કે કંઠનળી છે એ શ્વાસનળીમાં ખુલે છે। પરંતુ કંઠનળી અને શ્વાસનળી આ બંનેની વચ્ચે સ્વરપેટી એટલે કે સ્વરયંત્રનો પ્રદેશ છે એ આપણે જોઈ શકીએ છીએ। ખાસ કરીને સ્વરપેટી અથવા તો સ્વરયંત્ર શું છે, તો કે સ્વરપેટી અથવા તો જે સ્વરયંત્ર છે એ કાસ્થિમય પેટી છે, કે જેની અંદર કાસ્થિના બનેલા પટ્ટાઓ છે, તાર છે, સામાન્ય રીતે કાસ્થિના બનેલા તાર છે એ જોવા મળે છે। અને આ કાસ્થિના બનેલા તાર અથવા તો દંડ, કાસ્થિદંડ, જેના હલનચલનના કારણે એ અવાજ છે એ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે, અને તેથી જ આપણે તેને સ્વર પેટી તરીકે ઓળખીએ છીએ। કારણ કે એ પેટીની અંદરથી સ્વર એટલે કે અવાજ છે એ ઉત્પન્ન થાય છે। સામાન્ય રીતે ગિટારની અંદર જ્યારે તાર છે એ વ્યવસ્થિત રીતે હલનચલન કરવાના કારણે ધૂન અથવા તો સંગીત ઉત્પન્ન થાય છે, તેવી જ રીતે સ્વરપેટીની અથવા તો સ્વરયંત્રની અંદર જે કાસ્થિમય દંડના હલનચલન કરવાને કારણે મનુષ્યનો અવાજ ઉત્પન્ન થાય છે, અને અવાજ ઉત્પન્ન થવાના કારણે આપણે તેને સ્વરયંત્ર અથવા તો સ્વરપેટી તરીકે ઓળખીએ છીએ। ત્યારબાદ જે ખોરાક ગળવાની ક્રિયા દરમિયાન શ્વાસ દ્વાર પાપડા સ્થિતિસ્થાપક કાસ્થિમય પડદો આવેલો હોય છે, કે જેને સામાન્ય રીતે ઘાટી ઢાંકણ કહે છે, તે ઘાટી ઢાંકણ દ્વારા ઢંકાયેલું હોય છે। એટલે કે જ્યારે કંઠનળીની અંદર ખોરાક પ્રવેશે ત્યારે શ્વાસ દ્વાર છે એ શ્વાસ દ્વારની અંદર એટલે કે સામાન્ય રીતે શ્વાસનળીની અંદર ખોરાક ન જાય એ માટે પાતળા સ્થિતિસ્થાપક કાસ્થિમય પડદો આવેલો હોય છે। કાસ્થિમય પડદો એટલે કે જે કાસ્થિનો બનેલો હોય છે, જે પાતળો અને સ્થિતિસ્થાપક એટલે કે હલનચલન છે એ સામાન્ય રીતે કરી શકે
છે અને આ પડદાને જ સામાન્ય રીતે ઘાટી ઢાંકણ કહે છે જેને ઇંગ્લિશમાં એપિગ્લોટિસ તરીકે ઓળખવામાં આવે છે। શ્વાસ દ્વાર આ ઘાટી ઢાંકણ દ્વારા ઢકાઈ જવાના કારણે ખોરાક શ્વાસ દ્વારની અંદર પ્રવેશી શકતો નથી। સામાન્ય રીતે તમે જોઈ શકો છો કે જ્યારે મુખની અંદર ખોરાક આવે છે તો એ ખોરાક અન્નડીની અંદર જાય છે અને ઘાટી ઢાંકણ છે એ ઘાટી ઢાંકણ શ્વાસ દ્વારને બંધ કરી દે છે। તો જે ફેરિંગ્સવાળો રિજિયન છે એટલે કે જે સામાન્ય રીતે કંઠનળીવાળો જે ભાગ છે એ ભાગ ખોરાક અંદર જવાના કારણે એ ઘાટી ઢાંકણથી આ ઘાટી ઢાંકણ છે જેના કારણે બંધ થવાના કારણે એ શ્વાસ દ્વારની અંદર પ્રવેશી શકતો નથી અને અન્નડીની અંદર પ્રવેશે છે। તો કે ઘાટી ઢાંકણનું કાર્ય શું? ઘાટી ઢાંકણનું જે કાર્ય છે તે ખોરાકનો સ્વરયંત્રમાં અથવા તો શ્વાસ દ્વારમાં પ્રવેશ અટકાવે છે જેના કારણે ખોરાક છે એ શ્વાસનળીની અંદર પ્રવેશી શકતો નથી। તે ફક્ત ને ફક્ત અન્નડી દ્વારા જ આગળ વધી જઠરની અંદર પ્રવેશે છે। ક્યારેક ખોરાક જમતી વખતે વાતો કરવાના કારણે ખોરાક શ્વાસનળીની અંદર દાખલ થાય છે ત્યારે તરત જ ઉધરસ આવે છે જેને સામાન્ય ભાષામાં આપણે અહોતરાઈ જવું કહે છે। તો એ ઉધરસના કારણે જે ખોરાક શ્વાસનળીની અંદર દાખલ થયેલો હોય તે ફરીથી અન્નડીની અંદર દાખલ થાય છે। તો ઇનશોર્ટ ઘાટી ઢાંકણ છે એ ઘાટી ઢાંકણ આ ખોરાકને શ્વાસનળીની અંદર જતા રોકે છે અથવા તો અટકાવે છે। ત્યારબાદ શ્વાસનળીમાં આગળ જોઈએ તો શ્વાસનળી એ સીધી નળી છે કે જે મધ્ય ઉરસ્ય ગુહા સુધી લંબાયેલી હોય છે એટલે કે ઉરસનો ભાગ એટલે કે છાતીનો ભાગ। સામાન્ય રીતે જે શ્વાસનળી હોય તે છાતીના એટલે કે ઉરસ્યના મધ્ય ભાગ સુધી લંબાયેલી છે એ જોવા મળે છે। શ્વાસનળી એ પાંચમી ઉરસ્ય કશેરુકાના સ્તરે અથવા તો સ્થાને બરાબર છે આ પાંચમી ઉરસ્ય કશેરુકા છે કે જે કરોડ સ્તંભની અંદર જોવા મળે છે। આ કરોડ સ્તંભ સામાન્ય રીતે મનુષ્યના શરીરની પૃષ્ઠ બાજુએ એટલે કે પાછળની બાજુએ જોવા મળે છે। ટોટલ 12 ઉરસ્ય કશેરુકામાંથી જે પાંચમી ઉરસ્ય કશેરુકા છે ત્યાં સુધી શ્વાસનળી લંબાયેલી હોય છે અને ત્યારબાદ એ શ્વાસનળી જમણી અને ડાબી પ્રાથમિક શ્વાસવાહિનીઓમાં વિભાજિત થાય છે। એટલે કે શ્વાસનળી છે તે પાંચમી ઉરસ્ય કશેરુકા સુધી લંબાયેલ બાદ તે બે ભાગની અંદર વિભાજિત થાય છે જેને સામાન્ય રીતે જમણી શ્વાસવાહિની અથવા તો ડાબી શ્વાસવાહિની તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ આ જે જમણી અથવા તો ડાબી જે પ્રાથમિક શ્વાસવાહિની છે એ વારંવાર વિભાજન પામે છે અને તેના કારણે દ્વિતીય શ્વાસવાહિની વિભાજન પામવાના કારણે તૃતીય શ્વાસવાહિની વિભાજન પામવાના કારણે શ્વાસવાહિકા અને શ્વાસવાહિકા છે એ વિભાજન પામવાના કારણે અંતે પાતળી અંત્ય શ્વાસવાહિકાઓમાં અંત પામે છે।
એટલે કે સામાન્ય રીતે જો આપણે આકૃતિ દ્વારા જોઈએ તો જે આ શ્વાસનળી છે, સપોઝ આ જે ભાગ છે એ જમણી પ્રાથમિક શ્વાસનળીનો ભાગ છે, આ જે ભાગ છે એ ડાબી પ્રાથમિક શ્વાસનળીનો ભાગ છે. તો આકૃતિની અંદર કોઈ એક શ્વાસનળી વિશે ડિટેલમાં માહિતી આપેલી છે, એટલે કે જમણી પ્રાથમિક શ્વાસવાહિની છે તેના વિશે ડિટેલમાં માહિતી આપેલી છે. હવે પ્રાથમિક શ્વાસવાહિની વિભાજન પામે છે તેના કારણે દ્વિતીય શ્વાસવાહિનીઓનું નિર્માણ થાય છે. આ દ્વિતીય શ્વાસવાહિની ફરીથી વિભાજન પામી તૃતીય શ્વાસવાહિનીઓનું નિર્માણ કરે છે. તૃતીય શ્વાસવાહિની ફરીથી વિભાજન પામી શ્વાસવાહિકાઓનું નિર્માણ કરે છે. આ શ્વાસવાહિકાઓ વિભાજન પામી અંત્ય શ્વાસવાહિકાઓનું નિર્માણ કરે છે અને ત્યારબાદ આ જે સૂક્ષ્મ અથવા તો અંત્ય જે અંતની શ્વાસવાહિકાઓ છે એ શ્વાસવાહિકાઓ વાયુકોષ્ઠની અંદર ખુલે છે. એટલે કે શ્વાસનળી પ્રાથમિક શ્વાસવાહિની, દ્વિતીય શ્વાસવાહિની, તૃતીય શ્વાસવાહિની અને શરૂઆતની શ્વાસવાહિકાઓ, અંત્ય શ્વાસવાહિકાઓ નહીં, રાઈટ, બાકીની બધી જે શ્વાસવાહિની અને શ્વાસવાહિકાઓ છે તે અપૂર્ણ કાસ્થિમય કડીઓ દ્વારા આધાર પામેલ હોય છે. એટલે કે તેમની અંદર સામાન્ય રીતે સી કડી જેવી રચના જોવા મળે છે. તો અહીંયા તમે આકૃતિની અંદર જોઈ શકો છો કે આ જે સી ટાઈપની કડીમય રચના છે એ જોવા મળે છે. અને આ સી ટાઈપની કડીમય રચના જે છે જે કાસ્થિની બનેલી હોય છે અને કાસ્થિના બનેલા હોવાના કારણે શ્વાસવાહિનીઓ છે એ શ્વાસવાહિનીઓ સંપૂર્ણ રીતે સંકુચિત થતી નથી. તો આ જે શ્વાસવાહિનીઓની અંદર રહેલી જે અપૂર્ણ કાસ્થિમય કડીઓ જે છે, એટલે કે જે સી આકારની કડીઓ જે છે, તે શ્વાસનળી પ્રાથમિક શ્વાસવાહિની, દ્વિતીય શ્વાસવાહિની, તૃતીય શ્વાસવાહિની અને શરૂઆતની શ્વાસવાહિકાઓમાં જોવા મળે છે. અંતની શ્વાસવાહિકાઓની અંદર આ રચના છે એ ગેરહાજર હોય છે. દરેક અંત્ય શ્વાસવાહિકાઓ અંતે ઘણી બધી પાતળી અનિયમિત દિવાલયુક્ત વાહિકાયુક્ત કોથળી જેવી રચનામાં ખુલે છે, જેને સામાન્ય રીતે વાયુકોષ્ઠ તરીકે ઓળખવામાં આવે છે. તેનો મતલબ કે અંત્ય શ્વાસવાહિકાઓ છે એ અંત્ય શ્વાસવાહિકાઓ વાયુકોષ્ઠની અંદર ખુલે છે. વાયુકોષ્ઠની જો આપણે વાત કરીએ તો વાયુકોષ્ઠની દિવાલ સાવ પાતળી સાથે સાથે અનિયમિત દિવાલયુક્ત વાહિકાયુક્ત કોથળી જેવી રચના હોય છે. એટલે કે સામાન્ય રીતે વાયુકોષ્ઠ એ ફુગા જેવી રચના છે, જેમાં સામાન્ય રીતે ફુગાની અંદર હવા ભરાય છે. તેવી જ રીતે વાયુકોષ્ઠની અંદર પણ હવા ભરાવાના કારણે તે ફૂલાય છે. આમ શ્વાસનળી પ્રાથમિક શ્વાસવાહિની, દ્વિતીય શ્વાસવાહિની, તૃતીય શ્વાસવાહિની, શ્વાસવાહિકાઓ, અંત્ય શ્વાસવાહિકાઓ અને વાયુકોષ્ઠ આ બધા ભેગા મળી શ્વાસવાહિની વૃક્ષનું નિર્માણ કરે છે. અને આ જ જે શ્વાસવાહિનીઓ વૃક્ષ છે જેને સામાન્ય રીતે ફેફસા તરીકે છે એ ઓળખવામાં આવે છે. એટલે કે શ્વાસવાહિની, શ્વાસવાહિકાઓનું સાખિત ઝાડું અને વાયુકોષ્ઠો આ બધા
ભેગા મળી ફેફસાની રચનાનું છે એ નિર્માણ કરે છે. તો અત્યાર સુધીમાં શ્વસનતંત્રના જે અંગો છે તેમાં શરૂઆત બાહ્યનાસિકા છિદ્ર, ત્યારબાદ નાસિકા માર્ગ, ત્યારબાદ નાસિકા ગુહા એટલે કે નાસિકા કોટર, એ પછી નાસિકા કંઠનળી, શ્વાસનળી, નાસિકા કંઠનળી અને શ્વાસનળી આ બંનેની વચ્ચે સ્વર પેટી એટલે કે સ્વરયંત્ર, શ્વાસનળીને ઢાંકણ આપતી રચના એટલે કે ઘાંટી ઢાંકણ, શ્વાસનળી એ પાંચમી ઉરસ્ય કશેરુકા પાસે બે ભાગમાં વિભાજિત થાય, ડાબી અને જમણી પ્રાથમિક શ્વાસવાહિની, ત્યારબાદ દ્વિતીય શ્વાસવાહિની, તૃતીય શ્વાસવાહિની, શ્વાસવાહિકાઓ, અંત્ય શ્વાસવાહિકાઓ. આ બધી જે રચના છે એ મનુષ્યના શ્વસનતંત્રની અંદર જોવા મળે છે. અને ત્યારબાદ સૌથી વિકસિત શ્વસનતંત્રનો ભાગ એટલે કે ફેફસા, રાઈટ, આ પણ મનુષ્યના શ્વસનતંત્રનો જ ભાગ છે. એ ફેફસાની રચના વિશેનું નિર્માણ છે તે કેવી રીતે, ક્યાં અને શું કાર્ય કરે છે તેની રચના આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર નિહાળીશું.